ખરેખર પ્રવાસી ભાઈ પરમારે સુંદર મોજ કરાવી એમની માટે એક જબરજસ્ત તાળીનો ગડગડાટ કરો તાળી વગાડો તાળી તાળીની તમને ચોખટ કરી દઉં એક ઠેકાણે અમે લોકો પ્રોગ્રામમાં ગયા મેં કીધું તાળી પાડો તાળી તો એક ભાઈ ઉભો થઈ મને કે ના પડે યાર પણ મેં કીધું તમે તાળી પાડો તો કલાકારની મજા આવે મને કે એકવાર કીધું ના પડે પણ મેં કીધુંનું કારણ કે ક્યાંક આદત પડી જાય તો એટલે આવા રૂડા ભગવાનના ભજનો થતા હોય ત્યાં તાળી પાડો તો આદત ન પડી જાય પણ ચિકનગુણિયાથી હોય તો મટી જાય અને તાળીની વાત આવી એટલે મને એક વાત એવી ગઈ હેમંતભાઈ કે હથેળે વાળ નહીં ગધેડાને ગાળ નહીં હથેળે વાળ ના હોય કદાચ હોય તો ખાતે ન ફાવે કે હથેળે વાળ નહીં ગધેડાને ગાળ નહીં કેડાને પાન નહીં ઘર જમાઈને માન નહીં હા હરીમાં જાવ તો ચાર દિવસ રોકાય ચાર મહિના ના રોકાય નહીં તો પછી માન ઘટી જાય હા હેમંતભાઈ હમણાં એક જણાની હાહરીમાં ગયો તે દસ દિવસ રોકાણો તેની હાહુમાં કંટાળ્યા કે જમૈરાજ ઘેર નહીં જવું કે દહદારા થયા તો કે બસ દહદારો કંટાળી ગયો તો મારી સુરત કે દહ વર્ષથી મારે ઘેર છે કોઈ નહીં કંટાળતા તેની હાહુ કે તું પૈણી ને આવીશ તો કે હું એ પૈણી ને જ આવ્યો છું હું એ ચોવ કે ભાગીને આવ્યો છું તેની હાહુ ઘરમાં જઈ કપડો અને બુરાશ ને ધોકેણો પોણી લઈને કે હાથ જમીરાજે કોમ કરો આ કપડો બધો ધોઈ નાખો તે પેલો જમી કે આ કપડો મારે ધોવાનો ચેમ કે મારી છોરી દહ વર્ષથી તમારા આખા ઘરનો કપડો નહીં ધોતી પેલો તોથી નાઠો કે હથેડે વાળ નહીં ગધેડા ને ગાળ નહીં કેડા ને પાન નહીં ઘર જમાઈ ને મન નહીં કે મીંદડી ને માળું નહીં ઉંદર ને ઉચાળું નહીં હંસ ક્યાંય કાળું નહીં કુવારા ને હાળું નહીં કોઈ હોય તો કેજો મને બીજો ગમે જઈને કહેતો ફાવ કે કોટ ઉપર સાલ નહીં બક્તર ઉપર ઢાલ નહીં મહેનત વગર સિદ્ધિ નહીં કજિયમ કોઈ વિધિ નહીં ગુલફી કે ગરમ નહીં ડુંગરે કે નરમ નહીં ફળ ફૂલ નહીં હાંધો નહીં તાળી પાડો તો વાંધો નહીં પાડો એકવાર ભાઈ ભાઈ પણ ખરેખર આજના પ્રસંગે જ્યારે મળે છે ત્યારે સૌપ્રથમ તો ધન્યવાદ તમને બધાને દેવા જોઈએ કે તમે આજ ભજનમાં આટલી મોટી સંખ્યામાં બેઠા છો ને તો ડીજે રિમેક્સ અને બેવફાઈના જમાનામાં ભજન સાંભળે છે કોણ કે અર અર મારી જાનતુ રાધન તારા માટે રાખી મેં એ બાધા રાધા કેટલું પવિત્ર પાત્ર છે પણ લોકોએ કેટલું બદનામ કરી નાખ્યું રાધા તું મારી જાન બેવફા રાધા રાધા એ કરી બેવફાઈ હમણાં એક ગીત નીકળ્યું તું બુધારામ જો કદાચ તમે સાંભળ્યું હોય તો કે સાસરીએ જઈને છોડી ભૂલી ના જવાય પ્રેમીને પડતો મિલી ના જતો છું જોડી લે જવાય પાછા કે નિંદ ના આવી મને નિંદ ના આવી ઓરી બેવફા મને કે જ્ઞાનની ગોળી લઈ યાર બીજાને હું કોમ બગાડું છું હા અને હિન્દીમાં લોકોએ ભૂકા કાઢ્યા કે દેખા હે પહેલી બાર સાજન કી આંખો મેં પ્યાર તો શું અત્યારે હું કમળો જોયો તો કહું હશો પિયા જોયા તા પર પછી અને ખરેખર બેનો જયારે લગ્ન ગીત ગાતા હોય ને બહુ સાંભળવાની મજા આવે એના શબ્દો અમુક ખોટા હોય પણ સાંભળવાની મજા આવે જોજો કઈ રીતે ગાય મોટર યુબી મદ દરિયા પાર મોટર યુબી મદ દરિયા પાર વિમોન ઉભુરે વડલાની સોએ મારા રાહ એટલે ડારો નાના રે વિમોન ના વડલાની સોએ ઉભુરે તો પણ ખરેખર અમારા બકાભાઈ આજે સંતો ભક્તોને બોલાવી જે ભજન અને ભોજન કરે છે ખરેખર આ ધન્યવાદને પાત્ર કહેવાય એટલા જ માટે કહેવું પડે કે ધરા બિન ધાન ન નિભજે કુડ બિન માળું ન હોય જેસલ જખરો એ ઘેર નિભજે જેની માતા હું થલ પદમની હોય જેમ હારી ધરતી વિના હારા અનાજ ના પાકે એમ હારી જનતા વિના હારા દીકરાએ ન પાકે કદાચ રામ જેવા દીકરાની જરૂર હોય તો આમાંથી કોકી કૌશલ્ય થવું પડે કૃષ્ણ જેવા દીકરાની જરૂર હોય તો આમાંથી કોકી દેવકી થવું પડે અને શિવાજી જેવા દીકરાની જરૂર હોય તો આમાંથી કોકે જીજાબાઈ થવું પડે તો રામ જેવા કે કૃષ્ણ જેવા દીકરા પાકે બાકી હાહરાની હામે ઉભી ઉભી પાણીપુરી ખાતી હોય ને રામ કે કૃષ્ણ ન જન્મે ને પબજી વાળા જન્મે ભાઈ ઊંઘમાં બબડતા હોય એ આવ્યો આવ્યો કે એ ભાગ્યો ભાગ્યો બોલો હા અને હવે આપણે એવા એક જબરજસ્ત લોક ગાયકને સાંભળવાના છે ખરેખર આપણને મોજ કરાવે તેવા ભાઈ શ્રી જયેશભાઈ સોઢાની વિનંતી કરીએ કે આવો બધાને મોજ કરાવતો ભાઈ શ્રી જયેશભાઈ સોઢા એમને એક તાળીના ઘરથી બોલાવી લ્યો જયેશભાઈ સોઢા